परिवार छोड़ी खुदा सगा संबंधियों ने छोड़ी ने भक्ति भक्ति भगवान नी पासे आवे छे अने भगवान नी पासे आवे छे ने तेरे भगवान एमनी परीक्षा पण करे छे गोपीઓ કહે છે બધું છોડીને અમે આપની પાસે આવ્યા છે અને આપ તો સંસારને છોડાવવા વાળા છો અને એ છોડીને આપની પાસે આવ્યા અને આપ કહો છો ઘરે પાછા જાઓ અમે પાછા નહીં જઈએ ભગવાન કે ગોપીઓ તમારે હમણાં ને હમણાં પાછા જવું પડશે તમારા પરિવાર પાસે જાઓ તમારા ઘર પાસે જાઓ તમારા પતિ પાસે જાઓ તમારી પતિની સેવા કરો તમારો પરમ ધર્મ છે માટે હમણાં ને હમણાં જાઓ વારે વારે ભગવાન એમને ઉપદેશ આપે છે ત્યારે ગોપીઓ કહે છે પ્રભુ અમે એવું સાંભળ્યું છે કે ધર્મના તત્વને જાણવાની જે જિજ્ઞાસા વ્યક્ત કરે એને ધર્મનો ઉપદેશ અપાય એવું શાસ્ત્રોમાં લખ્યું છે ને ભગવાન કે હા એવું લખ્યું છે કે જે ધર્મના રહસ્યો જાણવાની જિજ્ઞાસા વ્યક્ત કરે એને ધર્મનો ઉપદેશ અપાય તો ગોપીઓ કે અમે એવી જિજ્ઞાસા વ્યક્ત કરી ભગવાન કે ના તો પછી આ લેક્ચર કેમ આપો અને પ્રભુ આ લેક્ચર શા માટે આપ્યા અને પ્રભુ આપ જ બતાવો જ્યારે આપ અધરો ઉપર મુરલી ધરો છો અને મુરલી વગાડો છો તો એ મુરલીને સાંભળીને કોનો ધર્મ એના હાથમાં રહે છે તે અમારો ધર્મ અમારા હાથમાં રહે જ્યારે આપ બંસી બજાવો તો નદીઓનો ધર્મ છે વહેતા રહેવું પણ એ પણ જળ થંભી જાય એનો ધર્મ ભૂલે અને આપની મેળનાથનું શ્રવણ કરે જ્યારે આપ બંસી બજાવો તો જળ ચેતન બની જાય અને ચેતન જળ બનીને આપની મેળનાથનું શ્રવણ કરે તો કોઈ એનો ધર્મ ન રાખી શકે તો અમે અમારો ધર્મ કેમ કહીને રાખીએ ભગવાન વારે વારે કહે ના તમે તમારા પતિ પાસે જાઓ તમારા ઘર પાસે જાઓ ત્યારે ગોપી કહે પ્રભુ આપ વારે વારે અમને કહો છો કે તમારા પતિ પાસે જાઓ તમારા ઘર પાસે જાઓ તો એક પ્રશ્ન આપને પૂછીએ એનો ઉત્તર આપ અમને આપી દો જ્યાં જવાનું કહેશો અમે જઈશું જ્યારે જવાનું કહેશો જતા રહીશું ભગવાન કે પૂછો ત્યારે ગોપી કહે છે કે પ્રભુ બહુ સમય પહેલાની વાત છે એક ગામમાં એક પતિવ્રતા સ્ત્રી રહેતી અને એનો એવો નિયમ કે જ્યાં સુધી પતિની સેવા ન કરે એ પ્રસાદ ન લે અને અહીંયા સુધી એના પતિને ચાર પાંચ દિવસ માટે બહાર ગામ જવાનું થાય એ ભૂખી રહેતી તરસી રહેતી પણ કંઈક ખાતી નહીં પણ એકવાર એવું થયું એના પતિને 8-10 મહિના માટે ક્યાંક બહાર ગામ જવાનું થયું હવે આટલો સમય જોડે લઈ જઈ શકે એમ હતું નહીં અને એકલી મૂકીને જાય તો એનો તો નિયમ હતો પતિની સેવા કર્યા વિના કંઈ પ્રસાદ ન લે બોલે ભૂખી તરસી મરી જશે હું શું કરું એના પતિએ એક યુક્તિ કરી એના જેવો ને જેવો એક માટીનો પુતલો બનાવ્યો અને એના જેવો ને જેવો માટીનો પુતલો બનાવી એની પત્નીને આપ્યો અને કહ્યું જો આ હું છું એમ માની રોજ એની સેવા કરજે અને રોજ પ્રસાદ લઈ લેજે અને પછી પેલી સ્ત્રીનો રોજનો નિયમ પેલા માટીના પુતલાની સેવા કરે અને પછી પ્રસાદ લે હવે ગોપીઓ કે પ્રભુ હવે ધ્યાનથી સાંભળજો એક દિવસની વાત છે રોજના નિયમ પ્રમાણે પેલી સ્ત્રી પેલા માટીના પતિની સેવા કરવા જતી જ હતી ત્યાં દ્વાર ઉપર એનો સાચો પતિ આવ્યો હવે બતાવ પ્રભુ પેલી સ્ત્રી પહેલા કોની પાસે જાય જો માટીના પતિ પાસે ન જાય તો પતિની આજ્ઞાનું ઉલ્લંઘન થાય એના પતિ કહીને ગયા હતા રોજ સેવા કરજે અને સાચા પતિ પાસે ન જાય તો એની અવગણના થાય તો બતાવો પ્રભુ પેલી સ્ત્રી પહેલા કોની પાસે જાય ત્યારે ભગવાન કે અરે ગોપીઓ આમાં વિચારવાનું શું છે જ્યારે એનો સાચો પતિ આવી ગયો તો પેલા માટીના પુતલા પાસે શા માટે જાય ગોપીઓ કે અમે પણ આપને એ જ તો સમજાવવા માંગીએ છીએ અમારા સાચા પતિ તો પ્રભુ આપ છો ને જેની પાસે આપ મોકલવા માંગો છો એ તો માટીનો પુતલો છે અને એક દિવસ માટીમાં જ મળવાનો છે તો જેનો પોતાનો ભરોસો નથી એ અમને શું આધાર આપશે જેનું પોતાનો કોઈ આધાર નથી એ અમારો આધાર કેવી રીતે બની શકે અને હે પ્રભુ જ્યારે આ પાતિવ ધર્મ કહો છો તો પાતિવ ધર્મ સાચા અર્થમાં ત્યારે નભે કે જ્યારે જન્મો જન્મ અમે આપને પતિ માનીએ કારણ કે આ જન્મમાં આ દેહ કોઈને પતિ માન્યો જ્યારે આ દેહ પડી ગયો તો સૂક્ષ્મ દેહ તો એ જ રહ્યો એ જ સૂક્ષ્મ દેહ બીજા જન્મમાં કોઈ બીજા શરીરમાં ગયો ત્યાં એને કોઈ બીજાને પતિ માન્યો ત્રીજા જન્મમાં કોઈ ત્રીજાને પતિ માન્યો તમારો પતિવ્રત અખંડ કેવી રીતે રહે અમારો પતિવ્રત અખંડ તો ત્યારે જ રહે કે જેટલા પણ જન્મો પ્રભુ અમે ધારણ કરીએ દરેક જન્મમાં પ્રભુ આપ જ અમને પતિ રૂપે મળો અને આપને જ અમે અમારા સ્વામી માનીએ આપ જ અમારા આધાર બનો એ જ અમને જોઈએ
प्यारे चरणदास जी कहे, चरणदास जी अपने प्रेम सिंधु में लाल गिरी धरन वर हरखी झूले। निजारे ए समर्पण नो भाव लेने गोपियो आवी अने कहे प्रभु आपना अलावा अमारो कोई आधार नथी। ने त्यारे भगवान इना प्रेम रूपी हिरोडानी अंदर झूल्या। ए बात अहीं चतुर्दास जी आ 14वा पदनी अंदर कही के प्राणपति विहरत श्री यमुना बोले। अने जो जारे यमुना जी ना रसमा मत प्रभु बने छे ने त्यारे वेणुनाद कहे छे। जो जारे भ्रमर जेम कमल नु पान करता करता अने मधुर मधुर गुंजारो करे એમ યમનાજીના તટ ઉપર જ્યારે પ્રભુ આવે તો રસમાં એવા મત બને કે જે રસ હું પાઈ રહ્યો છું એ રસ મારા ભજભક્તોને પણ લૂંટાવ, કારણ કે આ વેણું પણ કોણ છે? આ પ્રભુ જે બાંસુરી બજાવે છે કોણ છે? ગોપીઓ પણ કહે જો આ પ્રભુએ જેવું માન અને જેટલું સન્માન આ બાંસુરીને આપ્યું છે એટલું તો કોઈને નથી આપ્યું। બોલે કેમ? જે ઠાકોરજી એટલા પરાક્રમી છે કે એટલા મોટા શ્રી ગિરિરાજજીને 7 દિવસ સુધી ટચલી આંગણી પર ઉચકીને રાખ્યા તો એ ભગવાન જરાય વિચલિત ન બન્યા, એ જ ભગવાન બે હાથે પેલી બાંસુરીને ઉચકે તો એ ત્રણ જગ્યાએથી ટેડા થઈ જાય। બાંસુરી ઉચકે ત્રણ જગ્યાએથી ટેડા લલિત ત્રિભંગી થઈ જાય તો કહેવાય આ બાંસુરી એવું તો શું તપ કર્યો હશે? એવું આ બાંસુરી શું કરે છે કે જે અધર સુધા અમને નથી મળતી એ અધર સુધા આ વેણું પોતે પ્રાપ્ત કરે છે? એવું તો વેણુએ શું કર્યું છે? જ્યારે આ બધી વાતો રાધાજી સાંભળતા હતા અને રાધાજીનો જીવ બળવા લાગ્યો, એમણે કહ્યું અરે સખીઓ એક ઉપાય કરો, એક પ્રયત્ન કરો, કેમે કરીને જાઓ કે જ્યારે મારા પ્રભુ પોડતા હોય ચૂપચાપ એની બાંસુરી ચુરાવીને લઈ જાઓ। જ્યારે પ્રભુ કદમના વૃક્ષ નીચે મસ્તક ટેકાવીને પોડતા હતા, બે ચાર સખીઓ ચૂપચાપ ગઈ અને પ્રભુના કમરમાં ખોસેલી એ બાંસુરીને લઈ ગઈ અને ભાગતી ભાગતી બાંસુરી લઈને શ્રી દાદાજી પાસે આવી। દાદાજી લાગ્યું કોઈ જોઈ ન જાય અને એ બાંસુરી લઈને ભાગતા ભાગતા ગાઢ વનમાં ગયા અને દાદાજીએ વૃક્ષના ચોતરા ઉપર એ બાંસુરીને પધરાવી બધા નીચે બેસી ગયા અને હાથ જોડીને એ બાંસુરીને પૂછે કે મુરલિયા કોણ તપતે કીનો, મુરલિયા કોણ તપતે કીનો, સુંદર શ્યામ કમલ દલ લોચન અધરન કો રસ પીનો, મુરલિયા કોણ તપતે કીનો। એ મુરલી તે એવું કયું તપ કર્યું છે કે જે પ્રભુ કોઈને અધરામૃત ના આપે એ અધરામૃત તને મળે છે? ઘણી વાર કહું ને કે અલગ અલગ ભાવોને પ્રભુએ અલગ અલગ જગ્યાએ સ્થાન આપ્યું છે। જ્યારે ધર્મ આવ્યો એ કહે પ્રભુ હું પણ આપની અંદર રહેવા માંગુ છું, ક્યાં રહું? પ્રભુ કે મારા હૃદય પર રહો, વક્ષસ્થલ માં રહો, તો અહીંયા ધર્મનો વાસ। અધર્મ આવ્યો એ કે હું ક્યાં રહું? પ્રભુ કે મારી પીઠ ઉપર, પીઠમાં અધર્મ છે એટલે આપણે પ્રભુને પીઠ ન બતાવી, પીઠમાં અધર્મ છે। અને સૌથી છેલ્લે આવ્યો લોભ અને લોક કે પ્રભુ હું પણ આપની અંદર રહેવા માંગુ છું, તો પ્રભુ હું ક્યાં રહું? તો પ્રભુ કે મારા અધર ઉપર, તો પ્રભુના અધરમાં કોનો વાસ? લોકનો। એટલે બધું આપવામાં પ્રભુ કૃપાળુ છે પણ અધરામૃત આપવાની વાત આવે ત્યારે પ્રભુ પણ લોભી થઈ જાય અને એ અધરામૃત જલ્દી કોઈને ના મળે તો આ વેણુને અધરામૃત કેમ કહીને મળે છે? એક સખી કે એવું નથી, પ્રભુ અધરામૃત આપે પણ છે। બોલે કોને? જો ઠાકોરજીના નાસિકા ઉપર તમે દર્શન કરો તો નકવેસર હોય છે આ કે ના, અને નકવેસર હોય છે એમાં મોતી હોય છે અને એ મોતી બરાબર પ્રભુના અધર ઉપર હોય છે કે નહીં? તો સખી કે એવું નથી, જો આ નકવેસરના મોતીને પણ પ્રભુનું અધરામૃત મળે છે, આ નકવેસરના મોતીને પણ અધરામૃત સુખ મળે છે। ને જ્યારે સખીઓએ જોયું કે પ્રભુના નાસિકામાં રહેલા નકવેસરના મોતીને અધરામૃત મળે છે તો એમણે આવી અને મોતીને પૂછ્યું કે હે મોતી તું સીપ કે, હે મોતી તું સીપ કે, કોણ તપસ્યા કીની, હે મોતી તું સીપ કે, કોણ તપસ્યા કીની, કંચન કે બીચ બેઠ કે અધરન કો રસ પી। હે મોતી જુઓ તો ખરા, જેવા તારા ઠાટ છે એવા ઠાટ તો કોઈ ના નથી। એક તો ઠાકોરજીના નાસિકામાં સ્વર્ણના સિંહાસન ઉપર બેઠો છે, મોતી ક્યાં બેઠો હોય? સ્વર્ણના સિંહાસન ઉપર, અને સ્વર્ણના સિંહાસન ઉપર બેસીને તું આ પ્રભુના અધરનો રસ પીએ છે, એવું તે શું કર્યું છે કે જે અમે કરીએ? ને ત્યારે પેલા મોતીએ કહ્યું કે સીપ તજા સીપી તજી અદપિચ ગયો વિધાઈ। મોતી શું કર્યું? શું કહ્યું? સીપ તજા, જે સીપમાંથી હું જન્મ્યો, સીપ નો ત્યાગ કર્યો, સીપી નો ત્યાગ કર્યો, સીપ તજી સીપી તજી અદપિચ ગયો વિધાઈ।
વચ્ચે થી મને વિંધવામાં આવ્યો. પ્રભુના દર્શન કેવી રીતે પહોંચ્યો કહે છે કે સીપ તજા સીપી તજી અદબીચ ગયો વિંધાઈ લટકત હું પહોંચત નહીં તડપ તડપ રહે જાય. અને અહીંયા સુધી પહોંચ્યા પછી પણ યુગોથી લટકી રહ્યો છું પણ હજી પ્રભુના અધર સુધી પહોંચ્યો. હવે જે નકવેસરનું મોતી યુગો યુગોથી પ્રભુની નાસિકામાં લટકે છે એ પણ અધર સુધી પહોંચી નથી શક્યો, તો આ વહેણું અધર સુધી કેમ કહીને પહોંચી ગઈ? અને ત્યારે વહેણુએ કહ્યું કે શું બતાવો, જ્યારે બ્રહ્માજી રીતે મારો જન્મ થયો, મારી પાછળ દોડ્યા અને મેં એમની વાત માની, તેમણે મને શ્રાપ આપ્યો કે તું જડ થઈ જા. જડ થવાનો શ્રાપ મળ્યો છે, હું શું કરું? પ્રભુ કે ચિંતા ન કરો, ભલે તમે જડ યોનિમાં જશો પણ તમે વૃક્ષ બનશો અને એ પણ શ્રી યમુનાજીના તટ ઉપર વધશો અને એ યમુનાજીના જળ દ્વારા તમારું સિંચન થશે અને એ સિંચન થયેલા વાંસમાંથી હું વાંસળી જ્યારે બનાવીશ ત્યારે એના જ્યારે સ્વર નીકળશે તો સાંભળનાર જળ પણ ચેતન બનશે અને ચેતન પણ જળ બનશે. અને ત્યારે એ વેણુએ કહ્યું કે એમને મને આ કૃપા નથી મળી. એ કહે હિમ વર્ષા સહી નિરંતર શ્રી યમુના તટ તપ કીનો. હિમ વર્ષા સહી નિરંતર શ્રી યમુના તટ તપ કીનો સુંદર શ્યામ કમલ દલ લોચન અધરન રસ તબ દીનો. શ્રી યમુનાજીના તટ ઉપર તપસ્યા કરી ત્યારે એ સાનિધ્ય મને પ્રાપ્ત થયું એ વાત અહીંયા કહી. અને લાલગીરી ધન્યવાદ હર કી જોલે. તો આ 14મા પદને અહીંયા સંક્ષિપ્તમાં વિરામ કરી અને 15મા પદની અંદર પ્રવેશ કરીશું, કારણ કે યાત્રા આપણી લાંબી છે. જાણો છો બધાને ટેન્શન થઈ રહ્યું છે, ઘણાનું પ્રેશર હાઈ, ઘણા પ્રેશર ચેક કરાવ પહેલા સવારે. બે દિવસમાં કેમ 41 થશે, કેમ 41 થશે? ચિંતા ન કરતા રિલેક્સ રહી જાઓ, બધું થઈ જશે. તો 15મા પદનું શ્રવણ આપણે કરીએ કે વારંવાર શ્રી યમુને ગુણગાન.
यमनाष्टक करूं तो कितनी वार करूं? ने जारे आप प्रश्न मने सौथी अघरो लागे छे। जारे कोई आवी ने पूछे कि यमुना जी ना पाठ करूं तो कितनी वार करूं? अनु जवाब खरे करूं आपे शक्तो नथी। मने लागे छे कि जारे एक बालकनी ऊपर जो बंधन नाकी देवामा आवे कि दिवस मा मां ने खाली 9 वार बोलावानी। शू ए बालक मानी शकशे? शू ए मां विना रही शकशे? जो एक माँ है ना बालक ने ऊपर बंधन मुकी शके के खाली 9 बार माँ ने बोला माने ये बालक ने जारे जरूर होगा ये बालक जारे माँ ने पुकारे याद करे तो श्री यमुना जी नो नाम क्या रे ले हूँ चल दादी कहे जी कि बारंबार श्री यमुने गुणगान कीजे बारंबार यमुने गुणगान कीजे क्यों क्योंकि यमुना जी नो नाम ये तो अमृत छे अमृत जीवन में दुर्घटना घटे श्री यमुना जी नाम जारे आपणे लईए छे शुं छे ए अमृत छे अमृत अमृत नो जारे जीव पान करे तो आपने पान करिए छे जानता के अजानता पण अमृत जीवनी रक्षा हैने सनात करे छे प्रभु प्रसन्न आपने जानिए छे कि जरे पेला वैष्णव थी सर्प मरी गयो हतो ने पेली नागण इनो पीछो करती हती मारवा माटे कि क्यारे आ हाथ मां आवे ने क्यारे हूं बदलो नहीं इने मारी नाखो श्री गुसाईजी कहू हतो कि तारा मुख मां भगवत नाम राखजे कारण के भगवत नाम ए अमृत छे અને આ સર્પ જે પીછો કરી રહ્યો છે એ કાળ છે ખાલી પેલા વૈષ્ણવની પાછળ પાછળ પેલો સર્પ ફરતો હતો એમ નથી આપણા દરેકની પાછળ પણ પેલો કાળ રૂપી સર્પ ફરી રહ્યો છે કે ક્યારે મોકો મળે અને હું નથી લઉં ક્યારે મોકો મળે હું ડંખ મારું પણ જ્યારે આચાર્યજણે આજ્ઞા કરી કે તારા મુખમાં અહર્નિશ ભગવત નામ રાખજે કારણ કે ભગવત નામ એ અમૃત છે અને જેણે અમૃતનું પાન કર્યું હોય એને સર્પનો વિષય અસર ન કરી શકે અને જે ઘડીએ આ ભગવત નામ આપણું છૂટે છે ત્યારે આ કાળરૂપી સર્પ ડસે છે જ્યારે વૈષ્ણવની પાછળ પાછળ વર્ષો સુધી પેલી સાપણી પડતી રહી પણ અહર્નિશ પોતાના મુખમાં ભગવત નામ એ રટતો પણ એક વાર ક્યાંક જતો હતો અને સામે કોઈ લૌકિક વ્યક્તિ મળ્યો અને એને લૌકિક વાત છેડી અને જ્યાં લૌકિક વાત છેડી અને એને ઉત્તર આપવા માટે થઈ ભગવત નામ મૂકી એને લૌકિક વાત જ્યારે કરી ત્યારે જ પેલા સાપે આવીને એને ડસ્યા જીવનમાં જ્યારે જ્યારે પણ વિપત્તિ આવે છે જીવનમાં જ્યારે જ્યારે પણ કષ્ટ આવે છે ત્યારે જ આવે છે કે કાળ તો પાછળ પડતો હતો ઋષિ યમુનાજીનું નામ પ્રભુનું નામ મુખમાં હતું અને અમૃતનું પાન સતત કરતા હતા માટે કાળનો પ્રભાવ આપણી ઉપર ચાલી શકતો નહોતો પણ જ્યારે લૌકિકમાં ચિત્ત વળ્યું જ્યારે ક્ષણ માટે પણ ચિત્ત બદલાયું એ જ ઘડીએ આપણે હંમેશા કાળના પંજાથી પકડાઈ જતા હોઈએ છીએ એ જ ઘડીએ આપણે કાળના પંજાથી મને આજે વૃદ્ધ મારા વિષ્ણુ હતા આખો દિવસ અહર્ની લગભગ 107 કે 8 એવી એમની આયુ પણ જ્યારે મળવા જઈએ ચેન્નઈમાં તો સીડી ચડીને ઉપર જાય ઉપર ચડીને નીચે આવે આંખોમાં ચશ્મા પણ નતા એમને આખો દિવસ એમના નાનકડા લાલન એની સેવામાં એટલા નાના લાલન અને એના શિંગાર એટલા ભારે કરે હિંડોળો ગૂંથવાનો હોય હિંડોળો પણ પોતાના હાથે જાતે જ કરે અને ન એને કોઈ બીમારી ન એને કોઈ તકલીફ ન એને કંઈ બાળકો બહુ જ કરે કે અમારે ત્યાં થોડો દિવસ રહેવા આવો પણ જાય જ નહીં કે મારે લૌકિકમાં ક્યાંય જવું જ નથી
પણ એકવાર કોઈ ઘરમાં પસંદ હતો અને પરાણે આગ્રહ કરીને લઈ ગયા અને લૌકિક પસંદમાં જીવાઈને ઇન્વોલ કર્યા અને ત્યાં જ તેમનો દેહ છૂટ્યો. જ્યાં સુધી ભગવત સાનિધ્ય, ભગવત કૃપા અને ભગવત સન્મુખતા છે ત્યાં સુધી મોટી મોટી વસ્તુઓ પણ સામે આવીને ટળી જાય છે. પણ જે ઘડીએ આપણું ચિત્ત એમાંથી ફરે છે, એમાંથી બદલાય છે, ત્યારે નાની નાની પીડાઓ પણ બહુ મોટું સ્વરૂપ લઈને માથે ચડી જાય છે. અને માટે સદાજી